આજે મારો ઉપવાસ છે અને મમ્મી બનાવે છે એકદમ સ્વાદિષ્ટ ફરાળી ઢોકળા. ઓરિયો, બટાકા અને મારી મમ્મીનો પ્રેમ. બસ તૈયાર થઈ ગયા સોફ્ટ અને સ્પોન્જી ફરાળી ઢોકળા. પણ ઉપવાસમાં વેરિએશન શોધી રહ્યા છો તો આ રેસીપી છોડીને ના જતા. ઓરિયો લઈ લેવાનો છે અને મિક્સીમાં ફરાળી પાવડર બનાવી દઈશું અને મોટી મિક્સીમાં લઈ લેવાનો છે. મીડિયમ સાઈઝનું બટાકું નાખી દઈશું. થોડું મોળું દહીં એડ કરી દઈશું. 2 ચમચી ખાંડ, લીલા મરચા, જરૂરિયાત પ્રમાણે સિંધવ મીઠું નાખી દેવાનું છે. 2 ચમચી તેલ એડ કરી દઈશું. મિક્સીમાં ક્રશ કરી દઈશું. સ્મૂથ બેટર તૈયાર કરી દેવાનું છે. કળિયામાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. બેટર પાથરવા માટે પ્લેટને તેલથી ગ્રીસ કરી દેવાની. કળિયામાં પ્લેટને મૂકી દેવાની છે. જેવું પાણી ગરમ થઈ જાય બેટરમાં આપણે ઈનો એડ કરી દઈશું. ઈનો પર લીટર બીટ પાણી રેડી દઈશું. જેથી ઈનો તરત રિએક્ટ કરશે અને મસ્ત બબલ બનશે. બેટરને નાખી દઈશું ઢોકળિયામાં. એની પર ચપટી કાળા મરીનો પાવડર અને લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. ઢોકળિયાનું ઢાંકણું ઢાંકીને 15 થી 20 મિનિટ મીડિયમ ફ્લેમ પર આપણે થવા દેવાનું છે. થોડો વઘાર કરી દઈશું. રાઈ, જીરું, મીઠો લીમડો, તલ, લીલા મરચા, કોથમીર નાખીને મસ્ત વઘાર કરી દેવાનો છે. ઢોકળા ઠંડા થાય એટલે એને અલગ પ્લેટમાં નીકાળીને ચોરસ કટ લગાવીને એના પર મસ્ત વઘાર નાખી દઈશું. કેવા લાગ્યા ઢોકળા? કોમેન્ટ જરૂર કરજો. મને તો બહુ જ ભાવે મારા મમ્મીના હાથના ઢોકળા. વાથી જરૂરથી ટ્રાય કરજો. અને હા, અમારી ચેનલ ઘરની રસોઈ કવિતા સાથે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. બાય બાય, ટેક કેર.